આરુષ, તે બેબી જોયું તું? હા બેબી ક્યાં હતું? મમલ છે બેબી સ્મોલ સ્મોલ હતું? ને બેબી શું કરતું હતું અંદર? બેબી આવ કરે છે ઓ, એવી રીતે પગ મારતું હતું? હા હે, પછી પછી શું કરતું હતું પેટમાં? મેટમાં આવ આવ કરે છે અને એવી રીતે હાથ હલાવતું હતું? હા ટમીમાં હતું બેબી? આવ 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 નથી કરે છે બેબી એવું કરતું હતું? આવ નથી કરે એવું કરતું હતું? આવ નથી કરે છે નથી આવ કરે છે એવું નથી કરતું. ઓકે, અને આવું કરે છે. હા, અને આરુષને બેબીને પછી જોવું ગમ્યું તું? આ વીલ નથી ચાલતું ત્યાં વ્હીલ નથી ચાલતું? હા આરુષ સ્કૂલમાં શું કરતો હતો આજે? નથી પીપી કરી? પછી બીજું શું કર્યું? ટીવી થયું ટીવી જોતું? પછી સ્ટીકર રમ્યું. ચીકર ઓકે, પછી પોયમ કઈ કરી હતી? રાઇમ્સ કઈ કરાઈ હતી? બસ શાક શાક ખાલી નમતી તમતી હમતી દમતી. પછી પેલી બસ વાળી કીધી, પહેલી કઈ કીધી એને? મમ્મી goes on the bus and do chat chat હા, chat બસ એ પહેલી બોલે. હા, all day long. નહીં કીધું હે, પછી મમ્મા શું ખાધું તે આજે? ઓરેન્જ મિલ્ક ઓરેન્જ અને કેશ ખાતું ઓરેન્જ મિલ્ક અને ગ્રેપ્સ ખાધું. રાઈસ આપ્યું તું? નથી રોટી શાક? હવે બતાવ